દૂધી ચણા દાળ પંજાબી તડકા સાથે. હાય એવરીવન, વેલકમ ટુ માય ચેનલ. હું અલ્પા. આજે તમને દૂધી ચણાનું આપણું જે સિમ્પલ શાક બનાવીએ છીએ તેને પંજાબી સ્ટાઇલમાં થોડું ઓર મજેદાર અને થોડું ઓર ટેસ્ટી કેવી રીતે બનાવી શકાય તે આપણે જોઈએ, જેને તમે પરાઠા, રોટી કે રાઈસ સાથે ખાઈ શકો છો. ડિનરમાં કાં તો લંચમાં એનો યુઝ કરી શકો છો. તેના માટે ચણા દાળ મેં લીધી છે 1 કપ આવી રીતની, અને તેને મેં કલાક માટે પલાળી દીધી છે. પલળ્યા પછી જો આ રીતની ચણા દાળ થઈ જશે, ફૂલી જાય છે દાળ આપણી 1 કલાક પલાળ્યા પછી, તેને પ્રેશર કુકરમાં લઈ લઈશું. દૂધી આપણી પાસે 250 ગ્રામ દૂધી છે મેં અહીંયા લીધેલી. તેને છોલી નાખી છે અને તેના આ રીતના ટુકડા આપણે કરવાના છે. દૂધીને તમારા નાના ટુકડા જોઈએ તો તમે નાના ટુકડા કરી શકો છો. આ રીતના ટુકડા મેં રેડી કરી દીધા છે. એ આપણે દાળની અંદર મિક્સ કરી દેવાનું છે. મીઠું અને થોડીક હળદર આપણે નાખી દઈશું અને આપણે એની 2 સીટી બોલાવવાની છે. તડકા માટે તેલની અંદર મેં રેડ ચીલી લીધું છે, bayleaf લીધું છે, રાઈના દાણા અડધી ચમચી જેટલા, જીરું 1 ચમચી જેટલું મેં જીરું ઉમેરી દીધું છે, બારીક સમારેલા 1 કપ જેટલા કાંદા લીધા છે મેં, મીઠું. હવે કાંદાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. હવે એની અંદર લીલા મરચાં, લસણ અને આદુ 2 ચમચા જેટલા, તેને પણ આપણે શેકી લેવાનું છે. બરાબર સંતળાઈ જાય, શેકાઈ જાય એટલે એમાં આપણે ટમાટર યુઝ કરીશું. ટમેટોઝ હાફ કપ ચોપ્ડ કરીને લીધા છે મેં. ટમેટોઝ 3-1 મિનિટમાં કૂક થઈ જશે. થોડું હલાવતા રહીશું, નીચે ચોંટે નહીં. ટમાટર ચડી ગયા છે. હવે આપણે ડ્રાય મસાલા, હળદર અડધી ચમચી, લાલ મરચું 1 ચમચું, ધાણા જીરું 1 ચમચી, ગરમ મસાલો 1 ચમચો. એ બધા મસાલાને પણ આપણે મિક્સ કરી દઈશું, હલાવી લઈશું, થોડું સાંતળી પણ લઈશું. મસાલાને શેકી લેવાનો છે. આપણું આ ગ્રેવી રેડી થઈ ગઈ છે. થોડું પાણી એડ કરી દીધું છે, નીચે ચોંટી નહીં અને મસાલો પણ આપણો બધું મિક્સ થઈ જાય મસાલાની સાથે. થોડું પાણી એની અંદર ઉમેરી દેવાનું. હવે બોઇલ્ડ દાળ અને આપણી દૂધ એ બંને આપણે આ ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. બંને વસ્તુને મિક્સ કરી લેવાનું છે પ્રોપર. દાળ અને ગ્રેવી બંને મિક્સ થઈ જશે. થોડી વાર કૂક થવા દઈશું 10 મિનિટ સુધી, અને વચ્ચે હલાવતા રહીશું. નીચે ચોંટીને એનું ધ્યાન રાખીશું. કવર કરીને 5 મિનિટ વધારે કૂક કરી લઈશું. ઉકળે છે એટલે આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. પંજાબી તડકા સાથે દૂધી અને ચણાનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. લેમન જ્યુસ 1 ચમચી જેટલું. આમાં જે મસાલા મેં બતાવ્યા છે એમાં તમે વધઘટ કરી શકો છો તમારી રીતે. રોટી, પરાઠા કે રાઈસ સાથે એન્જોય કરો દૂધી ચણાની સબ્જી પંજાબી સ્ટાઇલમાં. નવા વિડીયો સાથે ફરીથી મળીશું.